नमस्कार विद्यार्थी मित्रों, आज आप वीडियो नंबर बे धोरण आठ विषय गुजराती प्रकरण नंबर बे जे छे एक कविता एक ज दे चिनगारी आना विषय नो अभ्यास करीशुं। हवे मित्रों आपणे जाणीए छे कि ज्यारे गुजराती भाषा नो साहित्य रचना थती होय तो गुजराती भाषा में जे साहित्य रचायुं छे ए आपणे बे प्रकारे जोवा मळे। एक तो छे गद्य अने बीजो छे पद्य। आ बे प्रकारे आपणे साहित्यनी रचना थयेली जोवा मळे छे। हवे गद्यमां शुं आवे तो के पाठ होय, नवलकथा होय, नवलिका होय, एकांकी होय, आवा तो अनेक प्रकार आपणे गद्यनी अंदर मूकी शके। तो सामान्य रीते कोने कहीए तो के जेने आपणे वांची शकता होय एने गद्य कहेवाय। अने एना पछी छे पद्य, तो के जे आपणे गाई शके जेनुं लय साथे गान थतुं होय एने कहेवाय पद्य। तो एनी अंदर आवशे कविता, पछी आवशे उर्मी गीत, प्रार्थना गीत, गजल, सोनेट, आवा अनेक प्रकार आपणे पद्यनी अंदर मूकी शके। तो आजे आपणे जे भणवाना छे एक ज दे चिनगारी એ છે એક પદ્ય એટલે કે કવિતા, અને એનો પ્રકાર કયો તો કે પ્રાર્થના ગીત। હવે આ પ્રાર્થના ગીતની રચના કરનાર છે હરિહર પ્રાણશંકર ભટ્ટ એટલે કે કવિ। જો અહીંયા કોઈ સ્ત્રી હોય તો એને આપણે કહીશું કવિયત્રી, અને પુરુષ હોય તો કવિ। એવી જ રીતે જયારે ગદ્યની રચના થતી હોય ત્યારે જો ગદ્ય રચનાર કોઈ સ્ત્રી હોય તો એને કહેવાય લેખિકા, અને જો કોઈ પુરુષ હોય તો એને કહેવાય લેખક। એટલે કે ગદ્ય જો રચે તો લેખક અને પદ્ય રચે એ કવિ। હવે અહીંયા છે હરિહર પ્રાણશંકર ભટ્ટ, તો આપણે એમના વિશે થોડુંક જોઈએ। હરિહર પ્રાણશંકર ભટ્ટ નો જન્મ 1895 માં અને મૃત્યુ 1978 માં। હરિહર પ્રાણશંકર ભટ્ટ અમદાવાદના વતની હતા, તેઓ અધ્યાપક હતા। કેટલોક સમય તેમણે વેધશાળાનું સંચાલન કરેલું। ખગોળ અને ગણિતના પુસ્તકો ઉપરાંત સુંદર કાવ્યો પણ લખ્યા છે। હૃદય રંગ એમનો કાવ્ય સંગ્રહ છે, અહીંયા આપણે નોટ ડાઉન કરીશું। હૃદય રંગ કાવ્ય સંગ્રહ। ક્યારેક આવા પ્રશ્નો પૂછાતા હોય છે કે હરિહર પ્રાણશંકર ભટ્ટનો કાવ્ય સંગ્રહ નું નામ જણાવો, તો આપણે હૃદય રંગ એવું કહી શકીએ। હવે આ જે પ્રાર્થના ગીત છે એની વાત કરીએ તો આ પ્રાર્થના કાવ્યમાં કવિ પ્રભુ પાસે ધન વૈભવ કે સત્તા મહત્તાની યાચના નથી, મહાનલ રૂપી પરમાત્મા પાસેથી એ તો માત્ર એક જ ચિનગારીની અપેક્ષા રાખે છે। કેવી નમ્ર છતાં ભવ્ય રચના અહીં આપણે જોઈ શકીએ છીએ। હવે હું તમારી સમક્ષ એક જ દે ચિનગારી કાવ્યનું પઠન કરીશ, તે તમે સૌ શાંતિથી સાંભળશો। એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી, ચકમક લોડુ ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામ ગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી, મહાનલ એક જ દે ચિનગારી, ચાંદો સળી ગયો સૂરજ સળી ગયો સળગી આભ અટારી, ના સળગી એક સગડી મારી વાત વિપત્તની ભારી, મહાનલ એક જ દે ચિનગારી, ઠંડી માં મુજ કાયા થતરે ખોટી ધીરજ મારી, વિશ્વાનલ હું અધિક ન માગુ માગુ એક ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી। મિત્રો આપણે કાવ્યનું સરસ એવું પઠન જોયું, હવે એના ભાવાર્થ સમજવાની એનો ભાવાર્થ સમજીશું। હવે અહીંયા છે એક જ દે ચિનગારી, હવે ચિનગારી એટલે કે અહીંયા ચિનગારીનો અર્થ આપણે એવો લેવાનો છે કે તણખો, તણખો। તો આ કાવ્યની અંદર તણખો કયા અર્થમાં વપરાયો છે, તો કે જ્ઞાનરૂપી પ્રકાશનું એક કિરણ
एक ज दिल चिंगारी एटले के एक ज तणखो भगवान तू मने आप, मारा जीवन मा ज्ञान रूपी प्रकाश नो एक किरण तू फैलाव। महान अले एक ज दिल चिंगारी, महान एटले के हे परमात्मा, अग्नि स्वरूप परमात्मा, तमे मारा जीवन मा ज्ञान अने समझ नो एक तणखो फैलाव। चकमक लोडू घसता घसता खर्ची जिंदगी सारी। हवे अहिया चकमक एटले के एक जातनो पत्थर छे, आ एक जातनो पत्थर जे छे एने लोढा साथे घसता घसता आखी जिंदगी खर्चाई गई। हवे आना अर्थमां आपणने कवि एवुं कहेवा मांगे छे के आ जे आ पत्थर छे एनी साथे लोढो घसता घसता आखी जिंदगी मारी पूरी थई गई, पण मारा जीवन मां ज्ञान रूपी तणखो पड्यो नहीं। जामगरी मां तणखो न पड्यो न फड़ी मेहनत मारी। जामगरी, जामगरी अहिया जिंदगी ना अर्थ मां शब्द वपरायेलो छे, एटले के मारा जीवन मां एक पण तणखो पड्यो नहीं। मारू आखू जीवन अनेक व्यर्थ कामों मां मारू आखू जीवन पूरु थई गयु, पण मारा जीवन मां ज्ञान रूपी प्रकाश नु किरण पड्यु नहीं। चांदो सड़ग्यो सूरज सड़ग्यो सड़गी आभ अटारी। चांदो सड़ग्यो सूरज सड़ग्यो सड़गी आभ अटारी एटले आकाश रूपी एक झरूखो, आ बधुज जगमग थयु पण मारा जीवन मां प्रकाश फैलायो नहीं। ना सड़गी एक सगड़ी मारी वात विपत्नी भारी। सगड़ी एटले के हयो, मारा जीवन मां आ बधुज चांदो तारा आ बधुज जड़हड़ी उठ्यो, पण मारा जीवन मां मारा हयामां मां प्रकाश रूपी तणखो पड्यो नहीं। अने आ वात विपत एटले के खूब ज दुखनी वात छे, दुखनी वात, मुश्केलीनी वात, अने आ वात खूब ज मुश्केली भरेली छे। एटले के हे परम परमात्मा, तमे मारा जीवन मां एक ज्ञान रूपी प्रकाश नु किरण फैलाओ। ठंडी मां मुज काया थतरे खोटी धीरज मारी। ठंडी मां एटले के ठंडी लागे एवा समय, काया एटले शरीर, आवा समय मारु आखू शरीर आम थथरी रह्यु छे अने मारी धीरज खूटी गई छे। हे विश्वानंद, हे अग्नि स्वरूप परमात्मा, हूँ अधिक न मागू, अधिक एटले वधारे कई मागतो नथी, मागू एक चिंगारी। हे अग्नि स्वरूप परमात्मा, हूँ फक्त तमारी पासे ज्ञान रूपी प्रकाश नो एक ज किरण मागू छू, तो एक ज दे चिंगारी महान ल, एक ज दे चिंगारी। तो हे परम पिता परमेश्वर, तमे मारा जीवन मां आवू ज्ञान रूपी प्रकाश नो एक किरण फैलाओ। આપણે જોઈ ગયા, હવે એનો ફરીથી ભાવાર્થ આપણે સાંભળીશું। જિંદગી ખર્ચી નાખવી એટલે કે જીવન વેડફી દેવું, જિંદગી ખર્ચી નાખવી એટલે કે જીવન વેડફી દેવું। એના પછી એક શબ્દ એવો બોલ્યો કે મહેનત ન ફળવી, મહેનત ન ફળવી, એનો મતલબ એવો થાય કે મહેનત વ્યર્થ જવી। હવે એનો ભાવાર્થ આપણે જોઈએ કે હે મહાનલ, હે પરમ પિતા પરમેશ્વર, હું આપની પાસે કેવળ એક જ ચિંગારી એટલે કે જ્ઞાન રૂપી પ્રકાશ નું કેવળ એક જ કિરણ માંગુ છું। ચકમક અને લોડુ આ ઘસતા ઘસતા એટલે કે જિંદગીના નાના મોટા કાર્યો કરતા કરતા મેં આખી જિંદગી પૂરી કરી નાખી, અને છતાંય જામગરીમાં એટલે કે મારા હૈયામાં તણખો પડ્યો નહીં, મારી જિંદગીમાં જ્ઞાન રૂપી પ્રકાશ થયો નહીં, એમાં મારી બધી જ મહેનત વ્યર્થ ગઈ। હે પરમાત્મા, હું આપની પાસે જ્ઞાન રૂપી પ્રકાશનું કેવળ એક જ કિરણ માંગુ છું, એનાથી વિશેષ કંઈ માંગતો નથી। ચાંદો પ્રકાશિત થયો, સૂરજ પ્રકાશિત થયો અને આકાશની અટારી આ તારા બધા જ ઝળહળી ઉઠ્યા, પણ એક મારી જીવન રૂપી સગડી સળગી નહીં, મારા જીવનમાં પ્રકાશ થયો નહીં, મારા માટે આ બધું જ ખૂબ દુઃખદાયક છે। હે પરમાત્મા, હું આપની પાસે જ્ઞાન રૂપી પ્રકાશ નું કેવળ એક જ કિરણ માંગુ છું। ઠંડીમાં હું ધ્રુજી ઉઠું છું એટલે કે
अनेक प्रकारना दुखो मने डरावी रह्या छे। हवे तो मारे धीरज खूटी गई। हे विश्वानंद, हूँ आपनी पासे वधारे कशुज मांगतो नथी। हे परमात्मा, मांगू छू मात्र एक ज चिंगारी, जे मारा जीवन मां ज्ञान रूपी प्रकाश फैलावी दे। आपणे एनो भावार्थ जोयो, हवे केटलाक प्रश्नोना जवाब आपणे जोईशुं।